शहर में धार्मिक उत्साह और भक्तिमय माहौल वच्चे जय माताजी युवक मंडल द्वारा दर वर्षनी जेम आ वर्षे पण महाकाली माताजीना मंदिरथी पावागढ़ सुधी पदयात्रा संघનું भव्य आयोजन કરવામાં આવ્યું છે। ચાલુ વર્ષે 24મા પદયાત્રા સંઘના પ્રસ્થાન પૂર્વે શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા। ઠાકોરભાઈ પંચાલ તથા દિનેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ સંઘ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું। તેમાં રબારીવાસ ખાતે મહેશભાઈ ખોડાભાઈ પરમારના નિવાસસ્થાને અંબા આરાધના, રાસ ગરબા અને શ્રી મહાકાળી ચાલીસાના પાઠ યોજાયા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું। આજે સવારે મહેશભાઈ પરમારના નિવાસસ્થાનેથી ડીજેના તાલે અને ભક્તિ સંગીતના સત્વારે ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન પામી હતી। આ શોભાયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો જેવા કે પઠાણી ભાગોળ, ગણેશ ચોક, ઉપલીવાટ, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર અને કાવા ભાગોળ થઈને પરત મહાકાળી માતાજીના મંદિરે પહોંચી હતી। આ માર્ગો પર જય માતાજી અને જય મહાકાળીના નાદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું।